ડીસા તાલુકાના આખોલ નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આખોલ ગામના પાટિયા નજીક એક 30 વર્ષીય યુવતીને અજાણ્યા વાહને ટક્કર મારતા આ મહિલાનું મોત નિપજ્યું છે. મહિલા સાથે રહેલા તેના 7 વર્ષીય પુત્રને પણ અકસ્માતમાં ઇજાઓ પહોંચી છે. બ્રેડી તરફથી આવી રહેલા વાહન ચાલકે મહિલાને ટક્કર મારતા મહિલાનું તો ઘટના સ્થળ ઉપર જ મોત નિપજ્યું હતું. અકસ્માતની ઘટના બનતા અજાણ્યો વાહન ચાલક વાહન સાથે ફરાર થઈ ગયો હતો. આસપાસના લોકોએ એકત્રિત થઈ આ ઘટના અને ડીસા તાલુકા પોલીસને જાણ કરતા ડીસા તાલુકા પોલીસે ઘટનાસ્થળ ઉપર પહોંચી ખાનગી વાહન મારફત મૃતક મહિલાના મૃતદેહને ડીસાની સરકારી હોસ્પિટલે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો, જ્યારે ઇજાગ્રસ્ત બાળકને સારવાર માટે ખસેડ્યો છે. આ મહિલા કોણ છે અને ક્યાંની છે તે અંગેની કોઈ જ જાણકારી મળી નથી. પોલીસે મૃતક મહિલાના પરિવારની શોધ કરવા ઉપરાંત અકસ્માત સર્જીને ભાગી જનાર વાહન ચાલકની પણ શોધખોળ હાથ ધરી છે.